वेलकम टू महर्षि शांतिपति स्कूल यूट्यूब चैनल। आज आप ग्रेड 8 सब्जेक्ट मैथ की अंदर एक नव चेप्टर जुवाना है। चेप्टर नाम है चेप्टर नंबर 11 मापन। हर मापन शब्द पर तमने लगभग आइडिया आई गयो हे कि आप आ चेप्टर अंदर कई कई माहिती लेवानी है, जे बोलो माहिती बताई है। एना तमे लोग ग्रेड 3rd, 4th, 5th और 6th की अंदर साथ साथ 7th की अंदर घना बदा परिमिति और क्षेत्रफल ने लगता दाखलाओ सीखी गया। आज वस्तु फरी पाची आप चेप्टर में थोड़ा अलग स्वरूपे आवानी है, तो जेना विषे आप आज चर्चा करीशुं। सौथी पहला तो जोईए के परिमिति कोने कहेवाय, तो के कोईपण समतल आकृति है एनी बधी ज बाजूनो सरवाळो अथवा तो बधी ज जे एनी हद है के सीमा है एनो सरवाळो करिए तो एने आपणे शुं कहीशुं, परिमिति कहीशुं। तो व्याख्या कई केवी थशे, बंद समतल आकृति नी बधी ज बाजू हद अथवा तो सीमा जे के होय कही सकते ना कुल अंतर परिमिति कहे छे। बंद समतल आकृति द्वारा घेरायेलो क्षेत्र अथवा घेरायेलो प्रदेश शुं कहीशुं, क्षेत्रफळ। बराबर छे, दाखला तरीके आ अहींया छे बोर्ड, छे बोर्ड उपर हुं आ डस्टर राखुं छुं, तो बोर्ड पर डस्टर राख्या पछी बोर्ड पर डस्टरे जे जग्या रोकी आपणे किनार भरी लई जईए अने एना कारणे जे ड्रॉइंग बनशे आपणी पासे, तो आ डस्टरे जे आ जग्या रोकी छे, आ घेरायेलो जे भाग छे एने शुं कहीशुं, एनुं क्षेत्रफळ कहीशुं। तो क्षेत्रफळनी व्याख्या कंईक आ प्रमाणे थशे के कोई पण समतल के आकृति अथवा तो बंद समतल आकृति द्वारा घेरायेला भाग ने एनु क्षेत्रफळ कहे छे। आ क्षेत्रफळनी व्याख्या थशे। बराबर छे, तो आ प्रमाणे परिमिति अने क्षेत्रफळ बन्नेनी व्याख्याओ तमे अगाउना धोरणमां पण भणी ज रह्या छो के कोईपण सादी रीते जोईए तो कोईपण आकृति छे एनी धार एने आपणे परिमिति कहीशुं अने एनी वच्चे जे घेरायेलो भाग छे एने आपणे क्षेत्रफळ कहीशुं। हवे 11.2 छे, चालो फरी याद करी लईए एमां आपणे केटली आकृति अने तेना परिमिति अने क्षेत्रफळना सूत्रो विशेनी माहिती लईशुं जे अगाउना ग्रेडमां आपणे शीखी गया छे। सौथी पहला बात करिए लंबचोरस, तो लंबचोरस में लंबाई और पहोळाई बे माप आप्या होय, बे माप प्रमाणे परिमिति थशे 2 * लंबाई वत्ता पहोळाई। ओके, हवे आनुं क्षेत्रफळ शोधीशुं तो सूत्र थशे लंबाई / पहोळाई। हवे चोरसनी परिमिति शोधीए तो 4 बाजुओ सरखी होय एटले 4 * लंबाई एटले के 4L, अने क्षेत्रफळ शोधीशुं तो थशे L * L अथवा तो तमे एने L² पण कही शको, तो आ चोरसनुं क्षेत्रफळ। હવે વાત કરીએ ત્રિકોણ, તો ત્રિકોણના ક્ષેત્રફળ શોધવા માટે આપણે વેદ દોરવો પડે જે ઊંચાઈ દર્શાવશે, તો આ થશે h અને આ થશે નીચેવાળો જે છે પાયો થશે એટલે કે બેઝ। બરાબર છે, તો સૂત્ર થશે પરિમિતિ શોધીશું ત્યારે સૂત્ર થશે ત્રણેય બાજુઓનો સરવાળો, કેમ કે પરિમિતિ શોધીશું ત્યારે બાજુઓનો સરવાળો બતાવીશું। જેને તમે s + s + s એટલે કે સાઈડ સાઈડ ત્રણેય સાઈડ નું છે પ્લસ કરીને પણ બતાવી શકો છો, અને જ્યારે ક્ષેત્રફળ શોધીશું ત્યારે 1/2 * પાયો, પાયો એટલે કે બેઝ જેને b કહીશું, અને વેધ ને આપણે અહીંયા h કહીશું ઊંચાઈ સ્વરૂપે। ઓકે, તો 1/2 × b × h એ ત્રિકોણ નું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર થશે। હવે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણ ની અંદર આપણે એવું લખી શકીએ કે ચારે બાજુઓનો સરવાળો
કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પણ બધી બાજુઓ સામસામી જે હોય છે એ સરખી હોય છે એટલે આપણે એવું લખી શકીએ કે ચારે બાજુઓનો સરવાળો અને આ રીતે ના લખીએ (2)l + (b) લખીએ તો પણ સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ મળશે ક્ષેત્રફળની વાત કરીશું તો ક્ષેત્રફળનું સૂત્ર લખીશું ત્યારે લખીશું સમાંતર બાજુ માટે પાયો ગુણ્યા ઊંચાઈ જેમાં આપણે અહીંયા ભેદ બતાવીશું જે ઊંચાઈ દર્શાવશે અને આ જે નીચેનો ભાગ છે એનો પાયો દર્શાવશે તો b(h) કરીશું તો આપણને મળશે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ વાત કરીએ વર્તુળ વિશે તો વર્તુળની પરિમિતિને વર્તુળનો પરિઘ કહેવાય એટલે આપણે પરિમિતિ શબ્દની જગ્યાએ શું શબ્દ વાપરીશું પરિઘ હવે તમે બધા જ જાણો છો કે વર્તુળના કેન્દ્રથી વર્તુળ સુધીના બિંદુને આપણે ત્રિજ્યા સ્વરૂપે ઓળખીએ છીએ અને આખું જે કેન્દ્રમાંથી પસાર થતો રેખાખંડ હોય બંને અંત્યબિંદુ વર્તુળ ઉપર હોય તેને આપણે વ્યાસ કહીએ છીએ તો પરિઘનું સૂત્ર આવશે 2πr અથવા જો તમને d આપ્યો છે તો તમે πd એમ પણ લખી શકો છો અને ક્ષેત્રફળ સૂત્રનું સૂત્ર થશે πr² હવે વાત કરીએ અર્ધવર્તુળ તો અર્ધવર્તુળમાં તમે જોઈ શકો છો કે અર્ધવર્તુળ છે એટલે આપણને d આપ્યો હશે અને કિનારી આપી હશે તો આના આધારે પરિઘનું સૂત્ર શું આવશે તો અર્ધવર્તુળની પરિમિતિ આવશે πr આ જે અર્ધવર્તુળ છે એની પરિમિતિ આપણને શું મળશે πr મળશે અને અર્ધવર્તુળનું ક્ષેત્રફળ મળશે 1/2πr² તો વિદ્યાર્થી મિત્રો આ જે સૂત્રો છે એ ખાસ અગત્યના છે જો આ સૂત્રો તમને નહીં ખબર પડતી હોય આપણે અહીંયા ટોટલ 6 પરિમિતિના અને 6 ક્ષેત્રફળના ટોટલ 12 સૂત્રો મેં તમને સમજાવ્યા છે આ 12 સૂત્રો ખૂબ જ આઈએમપી છે જો આ સૂત્રો કમ્પ્લીટલી તમને આવડતા હશે તો તમને સાધ્યમાં સારી એવી ખબર પડશે તો બધા સ્ટુડન્ટ્સે ખાસ આ સૂત્રો છે એને તૈયાર કરી લેવાના રહેશે સ્વાધ્યાય 11.1 જેનો ફર્સ્ટ દાખલો આપણે જોઈશું આપણને બે આકૃતિ આપી છે ચોરસ અને લંબચોરસ અને કીધું છે અહીં આકૃતિમાં એક ચોરસ અને એક લંબચોરસ ખેતર તેના માપ સાથે આપેલા છે આ બંને ખેતરોની પરિમિતિ સમાન છે કયા ખેતરનું ક્ષેત્રફળ વધારે હશે પરિમિતિ સમાન છે એવું કીધું છે હવે તમને બધાને જ ખબર છે પરિમિતિ મતલબ કિનાર ફરતે આપણે વાત કરીએ પ્રમાણે એની હદ જોવાની તો જે ચોરસ ખેતર છે એની હદ બધી સરખી જ હશે કેમ કે ચારે ચાર બાજુ જે એની થશે એની લંબાઈ દર્શાવશે ઓકે જ્યારે લંબચોરસમાં આ એની લંબાઈ દર્શાવશે અને આ એની પહોળાઈ દર્શાવશે હવે આપણી પાસે પહોળાઈ છે નહીં તો જો ક્ષેત્રફળ થતું હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ પ્રમાણે ચોરસનું ક્ષેત્રફળ તો મળી જશે પણ લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા માટે આપણી જોડે બી એટલે કે પહોળાઈ હોવી જરૂરી છે તો જ્યાં સુધી આપણે પહોળાઈ નહીં શોધીએ ત્યાં સુધી આપણે આ ક્ષેત્રફળ વિશેની માહિતી આપી શકીશું નહીં તો સૌથી પહેલું કામ કરીશું આપણે લંબચોરસની પહોળાઈ શોધવા માટે અને એના માટે આપણે આધાર તરીકે જે આ બંને ખેતરોની પરિમિતિ સમાન છે એનો ઉપયોગ કરીશું તો લખીશું કે ચોરસની પરિમિતિ = લંબ ચોરસની પરિમિતિ કે તો બંને કેવી છે સરખી છે એટલે = હવે તમે જાણો છો એ પ્રમાણે ચોરસની પરિમિતિ થાય છે 4 × l 4 × લંબાઈ અને લંબ ચોરસની પરિમિતિ થશે 2 × લંબાઈ વત્તા પહોળાઈ એટલે કે l + b હવે 4 × l એમાં ચોરસની પરિમિતિ છે એની લંબાઈ કેટલી આપી છે ચોરસની પરિમિતિમાં l પૂછ્યો છે તો એ તમે જુઓ ચોરસની બધી બાજુ સરખી છે એક બાજુમાં 60 મીટર આપ્યું છે મતલબ ચોરસની લંબાઈ જે છે શું થશે 60 મીટર તો આપણે લખીશું 4 × 60 આ 60 કેમ લખે કારણ કે એની એક બાજુનું માપ 60 મીટર છે હવે અહીંયા જઈશું તો 2 × લંબાઈ આપણને આપી દીધી છે કેટલી 80 પ્લસ પહોળાઈ આપણે શોધવાની છે તો પહોળાઈને આપણે એમ તો એમ જ રહેવા દઈશું હવે આ બે ગુણ્યામાં છે જ્યારે એને આ સાઈડ મોકલીશું લેફ્ટ સાઈડ એટલે શું થઈ જશે ભાગ્યામાં કન્વર્ટ થશે તો થશે 4 × 60 / 2 = અહીંયા આપણને બાકીમાં શું બચશે તો કે 80 + b
જે છેદ ગાળીએ 2 2 4 તો 60 2 120 આ 80 પ્લસ છે એને આપણે આ સાઈડ લઈશું તો એ માઈનસ થઈ જશે ઇઝ ઇક્વલ ટુ b માટે b ઇઝ ઇક્વલ ટુ 120 માંથી 80 જશે તો 40 મીટર તો આપણે પહોળાઈ જે છે લંબચોરસ ખેતરની કેટલી મળશે 40 મીટર હવે પહોળાઈ શોધી દીધા બાદ કયા ખેતરનું ક્ષેત્રફળ વધારે હશે મતલબ આપણે ક્ષેત્રફળ શોધવું પડશે તો સૌથી પહેલા આપણે ચોરસ ખેતરનું ક્ષેત્રફળ શોધીએ લખીશું ચોરસ ખેતરનું ક્ષેત્રફળ બરાબર હવે ચોરસનું ક્ષેત્રફળ છે લંબાઈ ગુણ્યા લંબાઈ તમે l² પણ લખી શકો તો આપણે જોઈએ તો લંબાઈ આપણી કેટલી છે 60 મીટર છે તો 60 મીટર પ્રમાણે 60 મીટર ઇન્ટુ 60 મીટર ઇઝ ઇક્વલ ટુ 3600 મીટર સ્ક્વેર આ આપણો ચોરસના ખેતરનું ક્ષેત્રફળ છે એનો આન્સર થશે હવે એવી રીતે લંબ ચોરસ ખેતરનું ક્ષેત્રફળ જો આપણે લઈએ છીએ તો લંબચોરસ ખેતરનું ક્ષેત્રફળ થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ જેમાં લંબાઈ આપણને રકમમાં જ આપેલી હતી 80 મીટર તો લંબાઈની જગ્યાએ લખીશું 80 મીટર ગુણ્યા પહોળાઈ જે છે આપણે શોધી 40 મીટર તો લખીશું 40 મીટર તો 8 6 32 અને 00 એટલે કે 3200 મીટર સ્ક્વેર ક્ષેત્રફળ થશે લંબચોરસ ખેતરનું તમે જોઈ શકો છો કે બંનેની પરિમિતિ સરખી હતી પણ ક્ષેત્રફળમાં ડિફરન્ટ આવે છે ચોરસનું ક્ષેત્રફળ વધુ બતાવે છે લંબચોરસનું ક્ષેત્રફળ ઓછું બતાવે છે પ્રશ્ન હતો કે કયા ખેતરનું ક્ષેત્રફળ વધારે હશે તો આપણે લખીશું માટે ચોરસ ખેતરનું ક્ષેત્રફળ વધારે હશે તો આ રીતે આ દાખલાની ગણતરી કરવાની રહેશે નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 2 જોઈએ કે શ્રીમતી કૌશિકનો આકૃતિમાં બતાવ્યા મુજબના માપનો ચોરસ પ્લોટ છે જે આપણે આકૃતિમાં બતાવ્યો છે તે પ્લોટના મધ્ય ભાગમાં મકાન બનાવવા માંગે છે એમની ઈચ્છા છે કે એમનો જે પ્લોટ છે એમાં બરોબર સેન્ટરમાં શું થાય એમનું મકાન બને મકાનને ફરતે બગીચો વિકસાવે છે એમણે શું કર્યું છે કે આ મકાનની ફરતે મતલબ આ જે અંદરનો ભાગ દેખાય છે અહીંયા એમણે બગીચો વિકસાવ્યો છે હવે બગીચો વિકસાવવાનો ભાવ રૂપિયા 55 પ્રતિ ચોરસ મીટર હોય તો મકાનની ફરતે બગીચો વિકસાવવાનો કુલ ખર્ચ કેટલો થશે આપણે શોધવાનો છે તો સૌથી પહેલી વસ્તુ મેઈન આવશે કે બગીચો જે છે એ કેટલો એરિયા રાખે છે મતલબ બગીચાનું ક્ષેત્રફળ કેટલું છે એ આપણે સૌથી પહેલા શોધવું પડે હવે બગીચાનું ક્ષેત્રફળ ક્યારે મળશે તો કે જ્યારે તમારો જે ચોરસ પ્લોટ છે એ પ્લોટનું ક્ષેત્રફળ એમાંથી મકાનનું ક્ષેત્રફળ આપણે માઇનસ કરી દઈએ ત્યારે જઈને આપણને બગીચાનું ક્ષેત્રફળ મળશે મતલબ આ દાખલામાં સૌથી પહેલું કામ આપણે શું કરવું પડશે પ્લોટનું ક્ષેત્રફળ શોધવું પડશે ત્યાર પછી આપણે મકાનનું ક્ષેત્રફળ શોધવું પડશે બંનેના ક્ષેત્રફળનો ડિફરન્સ જે આવશે એ બગીચાનું ક્ષેત્રફળ થશે અને એના આધારે આપણે એના ખર્ચની કિંમત શોધીશું તો સૌથી પહેલા આપણે ચોરસ પ્લોટ જે આપ્યો છે તો હેડિંગ આપી દઈએ ચોરસ પ્લોટ માટે હવે ચોરસ પ્લોટ માટે આપણને લંબાઈ આપણને આપી દીધી છે તમે જોઈ શકો છો ચોરસ પ્લોટ છે એટલે બધી બાજુ જે છે સરખી થાય તેની લંબાઈ આપી છે 25 મીટર હવે આના આધારે આપણે શું કરીશું પ્લોટનું ક્ષેત્રફળ શોધીશું તો પ્લોટનું ક્ષેત્રફળ બરાબર હવે પ્લોટ કેવો છે ચોરસ છે તો ક્ષેત્રફળ શું થશે l ઇન્ટુ l થશે મતલબ 25 મીટર ઇન્ટુ 25 મીટર મતલબ 625 મીટર સ્ક્વેર આ એનું ક્ષેત્રફળ મળ્યું જે ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ છે હવે આપણે શું કરીશું કે એમાં જે સેન્ટરમાં એમને મકાન બનાવવું છે એ મકાન કેટલી જગ્યા રોકશે તો એનું ક્ષેત્રફળ શોધીશું તો આપણે અહીં હેડિંગ આપીશું મકાન માટે તો મકાન માટે તમે જુઓ તો લંબાઈ આપણને આપી છે 20 મીટર આકૃતિમાં જોઈ શકો છો અને પહોળાઈ આપી છે 15 મીટર તો આના આધારે આપણે શું કરીશું મકાનનું ક્ષેત્રફળ શોધીશું તો લખીશું મકાન કેવું છે તો મકાન લંબચોરસ છે
तो आपणे लखी दीधुं लंबचोरस मकान माटे, तो मकान नुं क्षेत्रफळ बराबर થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ, જેમાં લંબાઈ આપણને 20 મીટર આપી છે, પહોળાઈ 15 મીટર આપી છે, મતલબ 300 મીટર સ્ક્વેર જે છે એ મકાનનું ક્ષેત્રફળ થશે. હવે આ બંને પ્રક્રિયા જે થઈ છે એનો ડિફરન્ટ કાઢીશું એટલે આપણને જે આ વચ્ચેનો ભાગ મળે છે, જે આ ભાગ જે આપણને બગીચો બતાવે છે એ બગીચાનું ક્ષેત્રફળ આપણને મળશે. માટે લખ્યું છે, માટે બગીચાનું ક્ષેત્રફળ બરાબર પ્લોટનું ક્ષેત્રફળ માઇનસ મકાનનું ક્ષેત્રફળ. હવે પ્લોટનું ક્ષેત્રફળ કેટલું મળ્યું આપણને, તો તમે જોઈ શકો છો પ્લોટનું ક્ષેત્રફળ આપણને મળ્યું છે 625 મીટર સ્ક્વેર, એમાંથી મકાનનું ક્ષેત્રફળ આપણે બાદ કરી દીધું 300 મીટર સ્ક્વેર, તો 600 માંથી 300 જશે તો 325 મીટર સ્ક્વેર જે છે એ આપણને કોનું ક્ષેત્રફળ મળશે, બગીચાનું ક્ષેત્રફળ મળશે. હવે બગીચાનું ક્ષેત્રફળ શોધી લીધા બાદ આપણને ભાવ આપ્યો છે 55 પ્રતિ ચોરસ મીટર, બગીચો વિકસાવવા માટેનો ભાવ આપ્યો છે. તો આપણે ખર્ચ શોધવો છે, તો આપણે ખર્ચ માટે હું હેડિંગ આપીશું. હવે મીટર સ્ક્વેર નો ભાવ આપ્યો છે એટલે મીટર સ્ક્વેર અને રૂપિયા એમ બે ખાના બનાવીશું, લખીશું પ્રતિ મીટર પ્રતિ ચોરસ મીટર સ્ક્વેર, એનો મતલબ એવો થાય છે કે એક ચોરસ મીટર સ્ક્વેર ના 55 રૂપિયા. હવે આપણે બગીચાનો ખર્ચ શોધી રહ્યા છીએ એટલે બગીચાનું ક્ષેત્રફળ લખીશું, 325 મીટર સ્ક્વેરે કેટલા રૂપિયા, તો શું થશે 325 નો 55 સાથે ગુણાકાર થશે અને એક છેદમાં જશે. હવે આપણે 325 × 55 કરીએ તો 17875. તો અહીંયા લખીશું 17875 રૂપિયા. જો એમને 325 મીટર સ્ક્વેર નો બગીચો છે એને વિકસાવવો હોય તો 55 રૂપિયા ભાવ પ્રમાણે 17875 રૂપિયા એમને કુલ ખર્ચ કરવો પડે. તો લખ્યું હતું કે મકાનની ફરતી બગીચો વિકસાવવાનો કુલ ખર્ચ કેટલો થશે, તો લખીશું માટે બગીચો વિકસાવવાનો કુલ ખર્ચ 17875 રૂપિયા થશે. ફરી એક વખત આખો દાખલો સમજી લઈએ કે આપણને એક ચોરસ પ્લોટ આપ્યો હતો, એની અંદર એમને સેન્ટરમાં એક મકાન બનાવવું હતું, મકાનની આજુબાજુમાં એમને બગીચો વિકસાવવો હતો. તો આપણે બગીચાનું ક્ષેત્રફળનો ભાવ આપણને પ્રતિ મીટર સ્ક્વેર 55 રૂપિયા આપ્યો હતો, તો આપણે સૌથી પહેલું પ્લોટ કેટલું ક્ષેત્રફળ ધરાવે છે, એમાંથી મકાન કેટલા ક્ષેત્રફળમાં બને છે, બંનેનો ડિફરન્ટના આધારે આપણે બગીચાનું ક્ષેત્રફળ શોધ્યું અને ભાવના આધારે આપણે જે બગીચો 325 મીટર સ્ક્વેરનો તમે બનાવો છો તો એનો ખર્ચ કેટલો થશે એ શોધ્યું. આ પ્રમાણે આ દાખલાની ગણતરી થઈ શકશે.